बाईपास रोड एक अने खातमुहूर्त बब्बे वक्त। जी हाँ, लगे छे के नेताओं ने जुदी जुदी योजनाओं खातमुहूर्त करवाना अने खातमुहूर्त पोताना हाथे थयुं होय तेवा फोटा पड़ावाना बहु शौक छे। वात छे थानगढ़नी। छेला 7 वर्षथी थानगढ़मां बाईपास रोड बिस्मार हालतमां हतो, जेना कारणे लोकोने घणी मुश्केली पड़ती हती। खास करीने सिरामिक उद्योगकारोने घणी हालाकी भोगवी पड़ती हती अने घणी वखत ट्रकमां मूकेली सिरामिक टाइल्स सहितनी वस्तुओमां भांगतूट थाय तो नुकसान पण जतुं हतुं। अनेक रजूआतों बाद आखरे सरकारे आ सूर्या चौक थी धोड़ेश्वर सुधी बाईपास रोडनुं नवीनीकरण करवानुं काम मंजूर कर्युं। आश्रे 5 करोड़ रुपयाना खर्चे आ काम मंजूर करवामां आव्युं, जेनुं ताजेतरमां ज राज्यना केबिनेट मंत्री कुंवरजी बावड़ियाए खातमुहूर्त कर्युं हतुं। परंतु 4-5 दिवस बाद फरी एज बाईपास रोडनुं चोटीलाना धारासभ्य ऋत्विक मकवाणाए खातमुहूर्त कर्युं। धारासभ्य ऋत्विक मकवाणानुं कहेवुं छे के आ रोडने रीकार्पेट करवा माटे तेमनी पोतानी ग्रांट वापरवा माटे तेमणे डिसेम्बर 2020માં નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલને પત્ર પણ લખ્યો હતો અને તેમની ગ્રાન્ટમાંથી 2 કરોડ રૂપિયા આ બાયપાસ રોડ માટે ફાળવવામાં આવ્યા છે। ખાતમુહૂર્ત પ્રસંગે તેમને પ્રોટોકોલ પ્રમાણે બોલાવવા જોઈતા હતા, પરંતુ પોતે કોંગ્રેસના ધારાસભ્ય હોવાથી તેમને અગાઉના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં બોલાવવામાં ન આવ્યાનો તેમનો આક્ષેપ છે। जो कि नगरपालिका प्रमुख लीनाबहन डोडियानुं कहेवुं छे कि खातमुहूर्तनो कार्यक्रम सिरामिक एसोसिएशन तरफथी राखवामां आव्यो हतो, पालिका तरफथी नहीं। तो भाजपना अन्य नेता विजयभाई भगतनुं कहेवुं छे कि ऋत्विक मकवाणाए करेला आक्षेपो खोटा छे अने जश खाटवा माटे तेओ आक्षेप करी रह्या छे। त्यारे आ समग्र मामले हाल तो थानगढ़नुं राजकारण गरमाई गयुं छे। छेल्ला 2 वर्षना प्रयत्नो छतां नथी तो थानगढ़ नगरपालिकानो सहयोग मळ्यो, नथी भारतीय जनता पार्टी नो सहयोग मळ्यो। एसआर नी ग्रांट माथी आ रस्तो ज्यारे मंजूर थयो त्यारे वहीवटी तंत्र ने अंधारा में राखीने, प्रभारी मंत्रीश्री ने अंधारा में राखीने खातमुहूर्त करवानो नाटक करवामां आव्यो, सस्ती लोकप्रियता मेळवानो प्रयत्न करवामां आव्यो, जे खरेखर निंदनीय बाबत छे। અહીંયા જ્યારે ખાતમુહૂર્ત ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યું ત્યારે આરએનબીમાં મેં તપાસ કરી કે ભાઈ પ્રોટોકોલના ભાગ તરીકે સ્થાનિક ધારાસભ્યને હાજર રાખવાનું ફરજિયાત હોય છે, પરંતુ આવી કોઈ જાણ મને કરવામાં આવી નથી। તો અધિકારીએ મને એવું કહ્યું કે અમને પણ કોઈ પણ પ્રકારની જાણ કરવામાં આવી નથી, એનો અર્થ એ થાય કે તંત્રને પણ આવી કોઈ ખબર નથી કે અહીંયા ખાતમુહૂર્ત કરવાનું। એટલા માટે આ પ્રતિકાત્મક ધોરણે કોઈ ઔચિત્ય ન હોવા છતાં પણ અમે લોકોએ ખાતમુહૂર્તનો કાર્યક્રમ આપ્યો છે અને આપ સૌને વિનંતી કરું છું કે આવનારા દિવસોમાં સાચી વિગતો લોકો સુધી, સરકાર સુધી અને ભારતીય જનતા પાર્ટીના સંગઠન સુધી પણ પહોંચે। ભારતીય જનતા પાર્ટીની સરકારની જે વિકાસ ગંગા વહી રહી છે આમાંથી થાન પણ બાકાત નથી। એ પછી 43 કરોડ રૂપિયાના ખર્ચે બની રહેલો ઓવરબ્રિજ હોય કે પછી ચોટીલાથી ધાંગધ્રા સુધી નવો બની રહેલો રોડ હોય, થાનગઢની કોઈ પણ સમસ્યા હોય માનનીય વિજયભાઈ રૂપાણી સાહેબ હંમેશા એને અગ્રતા આપતા હોય છે। આવી જ રીતે ઉદ્યોગપતિઓની સાથે અમે જ્યારે વિજયભાઈ રૂપાણીજીને રજૂઆત કરવા ગયા કે બાયપાસ રોડ બનાવવો જરૂરી છે, તો માનનીય વિજયભાઈ રૂપાણીજીએ તેમને આ રોડ ફાળવ્યો છે 5 કરોડ રૂપિયાના ખર્ચે। આ બાયપાસ સીસી રોડ માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીજીએ ફાળવ્યો છે, પરંતુ સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે આપણા ધારાસભ્યશ્રી જો એમ કહેતા હોય, નો ડાઉટ એમની તૈયારી હતી, પણ એમની ગ્રાન્ટ સીમિત હતી, 1 કરોડ રૂપિયા વાપરવાની એમની તૈયારી હતી। પરંતુ આ ગુજરાતની સરકાર જે પ્રમાણે વિકાસ કરી રહી છે એ પ્રમાણે જોતા આ થાનગઢ શહેરનો બાયપાસ 5 કરોડ રૂપિયાના ખર્ચે માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીજીએ મંજૂર કર્યો છે અને એનું ખાતમુહૂર્ત આપણા પ્રભારી મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબે કર્યું છે, પરંતુ સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે થઈ અને બીજી વાર આ જ રોડનું ખાતમુહૂર્ત કરવું અને લોકોની વાહવાહી મેળવવા માટે એ આપણા ધારાસભ્યશ્રી એ નિષ્ફળ પ્રયાસ કરી રહ્યા છે।